सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दु वदना प्रफुल्लं भोजनमच्छद सदृश शोभाक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्तिर् जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम् मंदहासरुचिरादनाम्बुजम् पूजितं सुरनारोतमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने हेतु जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रामृत सागर ग्रंथ नी अंदर पूर्व दशमो अने तरंग बावीस एमा छेल्ले कथा लखे छे भगवान श्री हरि सोरठ मां ज्यारे विचरण करता त्यारे संतो अने हरिभक्तों ने भगवान ध्याननी रीत शीखवता श्रीजी महाराजे ध्याननुं प्रकरण चालू कर्युं हतुं स्वयं श्रीजी महाराज ध्यान में बेसता अने बीजाने ध्यान में बेसाड़ता महाराज ने ध्यान में बेसवानी टेव वन विचरण वक्त थी हती ज्यारे वन विचरण वक्ते महाराज ध्यान में बेसता त्यारे स्वामी नोंधे छे के आजूबाजू में पशु पक्षीओ आदि बधाई आवीने बेसी जता मोहनदास नामना साधु ने व्रजानंद स्वामी कर्या अने सत्संगनी अंदर स्वामी ए विचरण करीने अनेक जीवात्माओं ने पावन कर्या ए वातों ने आपणे गई काले सांभळी हती श्रीजी महाराज ने ज्यारे स्वामीए पूछ्यू तमे अमने पहेला केम आ वात न कही त्यारे स्वामीए कीधुं पोताना मुखेथी ज्यारे मोटप कहे छे त्यारे जीवने मनाती नथी एटले धीरे धीरे ज्यारे समझाय त्यारे खरुं आवुं समझीने अमे तमने अगाउथी मोटप कीधी नहोती आवुं कही आगळ पछी आधारानंद स्वामी जे लखे छे मुक्त मुनि जे उत्तम राजाने कथा संभळावे छे एमां स्वामी आगळ लखे छे पूर्व दशमुं अने तरंग बावीस प्रताप होय जामे जीतना प्रताप सो कही देवत तीतना प्रताप होय जामे जीतना प्रताप सो कही देवत तीतना सूर्य उगत नहीं रहता छुपाए सूर्य उगत नहीं रहत छुपाए ऐसे ईश्वर के गुण रहाए ऐसे ईश्वर के गुण रहाए जामे जय तो गुण रहे बरावा सहज जन कुआत देखावा अक्षर कागद में लिखे साचे पढ़े भी न देखे ताकू है काचे अक्षर कागद में लिखे साचे पढ़े भी न देखे ताकू है काचे जेमा जेटलो प्रताप रह्यो होय ते प्रताप ज पोते पोतानु स्वरूप बीजाने कही दे छे जेम सूर्योदय छुपाव्यो रहेतो नथी तेम परमेश्वरना गुण पण सौने ओळखाई जाय छे जेमा जे गुण भर्या होय ते सहज रीते बीजाने देखाय ज छे
કાગળમાં અક્ષરોથી કરેલું લખાણ સાચું જ હોય તો પણ તેને અભણ માણસ દેખે તો તેને માટે તે લખાણ કાચું કહેવાય. વાત એવી છે, જેની અંદર જેટલો પ્રતાપ છે, પ્રતાપ બીજાને દેખાઈ આવે છે, સૂર્યોદય છુપાવ્યો રહેતો નથી. સૂર્ય ઉગે ત્યારે સૂર્યને કોઈને કહેવું પડતું નથી કે હું મહાન છું, હું પ્રકાશવાન છું, હું પૃથ્વી ઉપર અંધકારને દૂર કરવાવાળો છું. આવું સૂર્યને કોઈ વ્યક્તિને સ્ટેટમેન્ટ આપવું પડતું નથી. સૂર્ય આપોઆપ આકાશ મધ્ય આવે ત્યારે જગત આખાને ખબર પડી જાય છે કે સૂર્યોદય થઈ ચૂક્યો છે. છતાં પણ ઘુવડ છે, એ ઘુવડને ગમે એટલા આંખના ઓપરેશન કરાવો, ઘુવડને ગમે એટલી વાર સમજાવો, ઘુવડને તમે ગમે એટલી વાર કહો, પણ ઘુવડ શું કે? અંધારી રાત છે, અંધારી રાત છે. જગત આખું કે છે સૂર્યોદય થયો છે, ત્યારે ઘુવડ કે છે અંધારું છે. ઘુવડના અંધારા કહેવાથી સૂર્યને કશો જ ફેર પડતો નથી. સૂર્યના પ્રભાવ અને પ્રકાશને ન જાણવાવાળા ઘુવડને ખોટ છે, સૂર્યને કોઈ ખોટ નથી. એમ ભગવાન કે ભગવાનના સત્પુરુષો, ભગવાનના મુક્ત પુરુષો આ પૃથ્વી પર પ્રગટ હોય, ખરેખરો સૂર્ય જેમ પ્રકાશવાન હોય એમ ભગવાનનું કાર્ય અને ભગવાનના સત્પુરુષોનું કાર્ય સહજ રીતે આ પૃથ્વી પર દેખાતું હોય, ત્યારે જેની આંખોમાં દ્રષ્ટિ છે, જે તંદુરસ્ત છે, જેની આંખો હજુ સાજી છે, એવા તમામ વ્યક્તિઓને એમ થાય છે કે સૂર્ય આકાશમાં ઉગ્યો છે, ભગવાન પૃથ્વી પર બિરાજે છે, ભગવાનના સત્પુરુષો પૃથ્વી પર બિરાજે છે, પ્રગટ છે, પ્રત્યક્ષ છે, આવો અનુભવ થાય છે. પણ ઘુવડ જેવા જીવને ભગવાન પ્રગટ હોય, પ્રત્યક્ષ હોય, સત્પુરુષો પ્રગટ હોય, પ્રત્યક્ષ હોય, પણ એને કોઈ ફેર પડતો નથી. પણ ક્યારેય પણ ભગવાન કે ભગવાનના મુક્ત પુરુષો છે ને, એને એવું કહેવું પડતું નથી કે હું ખરેખર મુક્ત છું, હું ખરેખર ભગવાન છું, એવું કહેતા નથી. એ તો જેને હા પડી એનું કલ્યાણ કરે, હા ના પડી તો કલ્યાણ ના કરે. આ સીધો ન્યાય છે. અને બધાને હા પડી જાય એવું નથી. સૂર્ય ઉગે ત્યારે મેં કીધું એમ ઘુવડને કોઈ દી હા ના પડે, તો હા ના પડે તો ખોટ ઘુવડને કે સૂર્યને? ઘુવડને ખોટ. ભુજના ઘનશ્યામ જીવનદાસજી સ્વામી અતિ મોટા સમર્થ સદગુરુ થઈ ગયા. સંપ્રદાયમાં બે ગાદીની અંદર જે મોટા પુરુષનું નામ પ્રસિદ્ધ છે, બધા એમને સમર્થ સંત તરીકે જાણે છે, ઓળખે છે. અમુક અમુક મહાપુરુષો એવા થયા કે જેને બધા જ સ્વીકારતા હોય તો પણ એની ટીકા કરવાવાળા તો હતા જ. કોઈ આ પૃથ્વી પર ભગવાનના અવતારો, ભગવાન પોતે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, કે ભગવાનના અવતારો કે સર્વોપરી શ્રીજી મહારાજને ભજવાવાળા મોટા પુરુષો કે ભગવાનના એકાંતિક ભક્તો, એની કોઈ ટીકા જ ના કરી હોય એવો હજુ આ પૃથ્વી પર એક પણ સમયગાળો ગયો નથી. આજ દિવસ સુધી નથી ગયો. સીતાજીમાં શું દોષ હતો? સીતાજીમાં કયો દોષ હતો? નિર્દોષ હતા, અગ્નિ પરીક્ષામાંથી પાસ થયેલા હતા. તો પણ સીતાજીના માથે કલંક નાખવાવાળા હતા, સીતાજી વિશેની ખોટી વાત કરવાવાળા હતા. એક પણ આ પૃથ્વી ઉપર કોઈ મોટા પુરુષ, પૃથ્વી ઉપર કોઈ નિર્દોષ વ્યક્તિઓ, પૃથ્વી ઉપર કોઈ સજ્જન વ્યક્તિઓ, પૃથ્વી ઉપર સ્વયં પરમાત્મા, એક સમયગાળો આજ દિવસ સુધી એવો ગયો નથી કે જેને 100% બધાએ સ્વીકારી લીધા હોય. અત્યારે દેશનું આટલું સારું કાર્ય કરવાવાળા વ્યક્તિઓ બધા સ્વીકારી લેશે? કોઈ દેશનો ઉત્કર્ષ કરવાવાળા વ્યક્તિઓ બધા સ્વીકારી લેશે? જે વ્યક્તિઓએ દેશનું કશું ખાધું નથી, દેશને આપ્યું છે જાનના જોખમે, તો પણ એની ઉપર મોટી
મોટી મોટી ટીકાઓ કરવાવાળાના કલાકોના પ્રવચનો છે, અને એવાની સભાઓમાં તાળીઓ પાડવાવાળા મૂરખોના પણ ફોટાઓના ટોળાઓ છે. એને કરીને કોઈ સજ્જન કે કોઈ દેશ માટે, સત્સંગ માટે, ભગવાન માટે, ગરીબ માટે જે પોતાની જિંદગી ઘસે છે, એવા કોઈ પણ ભગવાનના એવા ભક્તો હોય, સારા વ્યક્તિઓ હોય, એનો શું પડઘો ઘટી જશે? એનો શું પ્રકાશ ઘટી જશે? ન ઘટે. સૂર્યોદય થયો અને ઘુવડને ન દેખાણું એ ઘુવડનો દોષ છે, સૂરજનો દોષ નથી. પણ સૂરજ ઘુવડ સાથે લડવા નથી જતો. સૂરજને દયા આવે છે કે આ ઘુવડને કદાચ ગાય જેવી આંખો મળી હોત તો સારું હતું. કારણ કે ઘુવડને તો કોઈ દુનિયાનો ડોક્ટરે સૂર્યના બતાવી શકે. ઘુવડનું ઓપરેશન ગમે એવો આઈ સ્પેશિયલિસ્ટ લઈ આવો તો પણ ઘુવડને ના સૂર્ય બતાવાય, ઘુવડને તો અંધારું જ દેખાય. એવી રીતે ભગવાન હોય, ભગવાનના ભક્તો હોય, એનો સ્વીકાર ન કરી શકે, અવતારોનો સ્વીકાર ન કરી શકે. સીતાજીમાં કોઈ દોષ નહોતો, છતાં પણ એને બધા સ્વીકારી શક્યા નથી સ્વીકારી શક્યા. ધોબી જેવા હતા એને કરીને સીતાજી, સીતા તો માતા જ કહેવાના, સીતા રામની જય જ બોલાય છે. સીતાજીના માથે રાવણને ઘેર રહેલી એને રામ રાખે હું ના રાખું આવી વાત કરવાવાળા કઈ નદીમાં એની રાખ ક્યાં વહી ગઈ, પૃથ્વીમાં ક્યાં હમઈ ગયો, કોઈ એને ઓળખતું નથી. અને સીતાજીને તો રામચંદ્રજીની બાજુમાં એની આરતી થાય છે. બધા ઓળખી શકતા નથી, બધા ના ઓળખી શકે કે આવા છે. ઘનશ્યામ જીવનદાસજી સ્વામી કંડારી ગુરુકુલમાં આવેલા વર્ષો પહેલાં સ્વામીએ બ્રહ્મસત્રની અંદર પોતે આશીર્વાદ આપ્યા. આશીર્વાદ આપતા સ્વામીને થોડીક સ્વામીએ એવી એક ગ્રહણ કરેલી વાણી હતી કે સ્વામીની વાણીની અંદર થોડુંક કર્કશ એટલે તોતડા જ ભર્યું બોલાય સ્વામીથી. સ્પષ્ટ સ્વામી ન બોલી શકે એટલે સ્વામી બોલે ને ત્યારે સ્વામીને ગળાની અંદરથી જ અવાજ જેવો જોઈએ એવો ન નીકળે. એટલે સ્વામીએ પ્રવચન માઇક ઉપર કર્યું એટલે સ્વામી એમાં એવું કહેતા હતા કે આ તમે સભામાં બેઠેલા બધાય છો એ બધાને હું ધામમાં લેવા આવીશ કે અંધકાળે. આમ સ્વામીએ આ કીધું ત્યારે ચાર પાંચ જુવાનિયા બાર રોડ ઉપર ઊભા હતા. એ ચાર પાંચ જુવાનિયા એ પોતે સેવા કરવા આવે, પીરસવાની સેવા ને એવું કરીને પાછા બાઇક લઈને જતા રહે. બીજું કોઈ એને ઇન્ટરેસ્ટ નહીં, પીરસી દે ને જમી લે પછી જતા રહે. એ ચાર પાંચ જુવાનિયા ત્યાં હસતા હસતા એકાબીજા જોડ હાંસી કરતા કરતા એમ બોલતા હતા કે આ ડોસાને બોલવાનું ઠેકાણું નથી, આ ધામમાં કેમ લેવા આવશે, અને આ એક ગાંડા લોકો કે બેઠા તાળીઓ પાડે છે. એ વાતને હું સાંભળી ગયો. હું ત્યાંથી નીકળતો હતો એટલે હું પાછો વળ્યો. મેં કીધું તમે શું વાત કરતા હતા, મારે સાંભળવી છે, બોલો તો. એટલે શરમાઈ ગયા અને થોડુંક એને ખરાબ પણ લાગ્યું કે આપણે બોલ્યા ના સાંભળી ગયા છે. મેં કીધું ના ફરી બોલો, મારે તમારા મોઢે સાંભળવું છે ફરી. મને કે ના ના કાંઈ નહોતું, એ તો અમે વાત કરતા. મેં કહું નહીં તમે કહો તો ખરા. મને મેં બહુ આગ્રહ કર્યો એટલે એક ડાયો માણસ એમાં કોક હશે થોડો એ પાછો બોલ્યો કે અમે એવી વાત કરતા હતા કે આ સ્વામીને બોલવાની આમ તો તકલીફ છે. એ જ્યારે બોલ્યા ત્યારે તો શબ્દ મેં આગળ કીધો એવો જ બોલ્યા સ્વામી પ્રત્યે, પણ પછી મેં પૂછ્યું એટલે વિવેક આવી ગયો મને કે અમને એમ થયું કે આ સ્વામીને બોલવાની આટલી બધી તકલીફ છે અને સ્વામી કહે છે બધાને ધામમાં લેવા, તો એવું કેવી રીતે થાય? એટલે મેં કીધું કે તમને હા નથી પડીને? તો કે ના. વાંધો નહીં, આ સંકુલની અંદર આ સભામાં જે નથી બેઠા ને, પેલા દરવાજે સિંધી બેઠા છે ને, મેં કહ્યું ચોકીદાર બેઠા છે ને, આ બાજુ પેલું ગૌશાળામાં ગોવાળ બેઠો છે ને, એને જો આ શબ્દ સંભળાનો હશે અને એને જો હા પડી હશે કે મને સ્વામી અંધકાળે લેવા આવશે, તો એને કંઠી નથી બાંધીને તો એને લેવા આવશે. અને તમે કંઠીઓ બાંધેલી છે ને, પીરસો છો ને, પણ તમને હા નથી પડીને તો તમને લેવા નહીં આવે, ચારને લેવા નહીં આવે. મેં કીધું
બાકી ને આ પેલો ગોવાળ બેઠો છે ને એને કંઠી નહીં બાંધી હોય ને, પણ જેને હા પડી ગઈ છે તો લેવા આવશે. સૂર્યોદય આકાશમાં થાય છે ત્યારે આખા જગતને પ્રકાશ થાય છે, પરંતુ મેં આગળ કીધું એમ ઘુવડ નામના પક્ષીને અંધારું રહે છે. એમ આ પૃથ્વી ઉપર ભગવાન આવ્યા હોય, ભગવાનના અવતારો આવ્યા હોય, ભગવાનને ધારી રહેલા મુક્ત પુરુષો આવ્યા હોય, ગમે તે આશ્રમમાં હોય, ગમે તે શરીરમાં હોય, ગમે તે ઉંમરમાં હોય, મારો કોઈ એવો દાવો નથી કે આ જ આશ્રમમાં હોય ને આ જ ઉંમરમાં હોય ને આ જ શરીરમાં હોય, ગમે તેમાં હોય પણ એને ન ઓળખી શકે, ન જાણી શકે એ જીવનો દોષ છે. પણ કોઈ દિવસ ભગવાનના અવતારો કોઈને એમ કહેતા નથી, શિશુપાળે કૃષ્ણને ક્યાં ઓળખ્યા? શિશુપાળે કૃષ્ણને ઓળખ્યા હતા કે કૃષ્ણ ભગવાન છે, એને હા પડી હતી તો ખોટ કૃષ્ણ ભગવાન નથી ગઈ, શિશુપાળને ગઈ, કૃષ્ણ ભગવાન નથી ગઈ. શ્રીજી મહારાજ પૃથ્વી ઉપર મહારાજે વિચરણ કર્યું ત્યારે શ્રીજી મહારાજની સામે જ ભગવાન થઈને બેઠેલા ઘણા બધા માણસો બીજા હતા, થોડું ઐશ્વર્ય કંઈક પૂર્વના કોઈક પુણ્યના પ્રતાપે મળેલું તો શ્રીજી મહારાજની સામે જ ભગવાન થઈને રહેતા હતા એવા ઘણા બધા હતા. 12.5 ભગવાન ત્યાં હતા એમ કહેવાય છે, પણ શ્રીજી મહારાજ સામે એ કોઈ ભગવાન ટક્યા નહીં. બાકી ઘણા કેવા હતા કે જે ખરેખર ભગવાનની જેમ પૂજાય, ગોપાળન સ્વામી ભગવાનની જેમ પૂજાય, આજ સુધી જેટલા અવતારો થયા બધાય અવતારોનું ઐશ્વર્ય બતાવી શકે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી, એવા ગોપાળન સ્વામી સમર્થ હતા. આજે પણ પોતાનો પ્રતાપ સ્વામીનો આ સત્સંગમાં દેખાય છે. આવા હોવા છતાં દાસના દાસ થઈને, અને એ વખતે શ્રીજી મહારાજની સામે ભગવાન થઈને બેઠેલા હતા. ભગવાનની જેમ ઐશ્વર્યવાળા અહીં દાસ થઈ ગયા, અને થોડું ઘણું ઐશ્વર્ય હતું એ ભગવાનની ગાદીઓ લઈને બેઠેલા હતા. એવું પણ હતું, બધા નથી ઓળખી શકતા. મારો કહેવાનો અર્થ અહીં એ છે કે આમાં લખ્યું છે જેમાં જેટલો પ્રતાપ રહે, પ્રતાપ જ પોતે પોતાનું સ્વરૂપ બીજાને કહી દે છે, પણ કોને દેખાડે? મુમુક્ષુ હોય એને દેખાય, બધાને ના દેખાય. જામે જે તો ગુણ રહે ભરાવા, સહજ જન કુવાત દેખાવા. જેમાં જેવો ગુણ હોય એ સહજ રીતે બીજાને દેખાય જ છે. કોઈ ગરમ સ્વભાવનો હોય તો એને કોઈને કહેવા જવું પડે? કોઈને કહેવું પડે કે આ ગરમ સ્વભાવનો છે? એ તો ભેળો રહે એટલે તરત ખબર પડી જાય કે આ ગરમ સ્વભાવનો છે. કોઈ શાંત સ્વભાવનો હોય તો કોઈને કહેવા જવું પડે છે આ શાંત સ્વભાવનો છે? એની ભેળા 2-4 મહિના 6 મહિના રહે એટલે ખબર પડી જાય કે આ શાંત સ્વભાવનો છે. કોઈને બધું જ સરસ સરસ બધું જમવાનું સારું સારું જોતું હોય તો કહેવા જવું પડે છે કે આમને બધું સારું સારું ખાવા જોઈએ છે? એ તો ભેળા રહે એટલે તરત ખબર પડી જાય, બધી ખબર પડી જાય. જેમાં ગુણ ભર્યો છે, જેવો રસ ભર્યો જેઠા મેરે, તેવો તેમાંથી જરશે. જેવો રસ જેમાં ભર્યો છે ને એવો જેમાંથી જરવાનો છે. એટલે અહીં કહે છે જેવા ગુણ જેમાં છે, કાગળમાં અક્ષરોથી કરેલું લખાણ સાચું જ હોય તો પણ તેને અભણ માણસ દેખે તો તેને માટે લખાણ કાચું કહેવાય. એમ કદાચ કોઈકની અંદર ગુણ હોય પણ ઓળખતા જ ના આવડે તો ના ઓળખાય. કોઈ મનુષ્ય ઘણો ચતુર હોય પણ જો તે અભણ હોય તો તે લખેલા અક્ષર સામે ભલે ન જોઈ રહે, અક્ષર જ્ઞાન વિનાની તેની ચતુરતા તે લખાણ સમજવામાં કાંઈ કામ લાગતી નથી. કેટલીક બાબતનું જ્ઞાન અભ્યાસ કરવાથી થતું હોય છે. કરોડો વર્ષ વીતી જાય તો પણ અભ્યાસ કર્યા વિના અજ્ઞાન ટળતું નથી. કરોડો વર્ષો વીતી જાય પણ અભ્યાસ જો કરવામાં ના આવે તો અજ્ઞાન ના ટળે. ભગવાનની મૂર્તિનો અભ્યાસ, ભગવાનના સ્વરૂપનો અભ્યાસ, ભગવાનના સાધુની કથા વાર્તાનો અભ્યાસ, શાસ્ત્રોનો અભ્યાસ એ આપણા અજ્ઞાનને ટાળે છે. નિત્ય કથા વાર્તા, સત્સંગ, ભજન, સ્મરણ, કીર્તન એ પરાયણ પોતાના આત્માને રાખવો. જો એવો રાખીશું તો આત્માને રોજ નવું નવું જ્ઞાન થતું જશે, આત્માને રોજ ભગવાન ઓળખાતા જશે, આત્માને રોજ ભગવાનના સત્પુરુષ, ભગવાનના સંતો ભક્તોની ઓળખાણ થતી જશે,
અને આત્મા દિવસે ને દિવસે દિવસે ને દિવસે ભગવાનમાં મસ્ત થતો જશે. ખપવિન જ્ઞાન ન હોવું ખપ હે મોક્ષ કો દ્વાર મુખ્ય, જ્ઞાની કહત જન જોવું દેખે મે આત પ્રત્યક્ષ તે હું, દેખે મે આત પ્રત્યક્ષ તે હું. મોક્ષ માટેનો અભ્યાસ કોઈ કરે તો તેનો મોક્ષ થાય જ છે, કોઈ સંતોનો સમાગમ કરે તો તે હરિભક્ત થાય જ છે. ખપ ન હોય તો જ્ઞાન ન થાય, માટે મોક્ષનું મુખ્ય દ્વાર ખપ છે એમ જ્ઞાની પુરુષ કહે છે. પ્રત્યક્ષ પણ તેમ જ દેખાય છે. અહીં આગળ વાત કરી છે મોક્ષ માટેનો અભ્યાસ કોઈ કરે તો મોક્ષ થાય, અને જો સંતોનો સમાગમ કરે તો હરિભક્ત થાય. તમે જાજા ભાગનું આપણા જીવનમાં તપાસ કરશો તો આપણે હરિભગત થયા એ જન્મ જાત હરિભગત હોય, જન્મથી જ હરિભગત હોય એવા ઘણા બધા હશે. પરંતુ સાધુનો સમાગમ થયા પછી સાચા હરિભગત બનાવ્યું હશે એવો અનુભવ પણ ઘણા બધાનો હશે. અને ઘણા એવા પણ હશે કે જે સત્સંગી હતા જ નહીં, જેનો સત્સંગમાં જન્મ હતો જ નહીં, પણ સંતોનો સમાગમ કર્યો એટલે હરિભગત થવાય. અહીં આધારાનંદ સ્વામી નોંધે છે સંતોનો સમાગમ કરે તો તે હરિભક્ત થાય જ છે, જે આપણને પ્રત્યક્ષ દેખાય છે. સાધુનો સમાગમ કરે એ લોકો હરિભગત થઈ જાય છે. પણ ખપવિન જ્ઞાન હોવું, ખપ ન હોય તો જ્ઞાન ન થાય, માટે મોક્ષનું મુખ્ય દ્વાર ખપ છે. મોક્ષનું દ્વાર ભગવાનના સાધુ કીધા પ્રથમના 54માં. અને અહીં આગળ આધારણ સ્વામી લખે છે અને મુક્ત મુનિ ઉત્તમ રાજાને કહે છે મોક્ષનું દ્વાર એ ખપ છે. ખપ એટલે ગરજ, ગરજ. જીવને કેટલી ગરજ છે એની ઉપર જ એનો મોક્ષ રહેલો છે. ગરજ વિનાનું કલ્યાણ ક્યારેય થતું જ નથી. એક જોબ જોઈતી હોય તો ગરજ કરવી પડે છે, ગરજું થવું પડે છે. જોબને ટકાવવી હોય તો પણ ગરજું થવું પડે છે. અરે તમારે એક ધંધો ચલાવવો હોય તોય ગરજું થવું પડે છે. બિઝનેસ ચલાવવો હોય ને તોય ગ્રાહકની ગરજ કરવી પડે છે, ગરજ કરવી પડે છે. બિઝનેસ છે તમારો પોતાનો છે, પણ ગરજ રાખે છે. આજે રિટર્ન પોલિસી શું છે? દુકાનમાંથી કઈ વસ્તુ લીધી અને તમે રિટર્ન કરો છો, એ રિટર્ન પોલિસી શા માટે રાખે છે? એને ગરજ છે કે આ ગ્રાહક તૂટી ના જાય, ફરી પાછો આવે. ગરજ છે, ગરજની બધી જગ્યાએ જરૂર પડે છે. તો કલ્યાણના માર્ગમાં પણ ગરજ એટલે કે ખપની જરૂર છે. કેવો ખપ રાખવો? વસ્તા ખાચરના દીકરા જોઈતા ખાચર રોજ મહારાજના પ્રસાદીના સ્થાનો કારિયાનીમાં ત્યાં દર્શને જાય, ડેલી દર્શને જવાનું, મંદિરે જવાનું, બપોર 12 વાગે ઘેર જાય. એવા ખપવાળા બધે બેહીન માળા કરે, મહારાજના ચરિત્રો સંભારે. નાના હતા ત્યારે શ્રીજી મહારાજે જેમના ગળામાંથી ઉતરી કઢાવેલી સોનાની ચેન હતી એ લીધેલી કેરી આપીને, મહારાજ કે આ સોનાની ચેનમાં કેટલા ગાળા કેરીઓ આવે પણ આ જોઈતાને ખબર નથી. એ જોઈતા ખાચર ખરેખરા ભગવાનના એકાંતિક ભક્ત, સાધુના સમાગમથી, વસ્તા બાપુના સંસ્કારથી, શ્રીજી મહારાજના પ્રત્યક્ષ દર્શનથી. કારિયાનીમાં બધે દર્શન કરવા જાય, એમાં એક વખત કારિયાની ગામની અંદર ભવાયા રંબા આવ્યા. તમારે ટીવીની અંદર હમણાં કથા પૂરી થાય ને તો ઘણા તો વાડ જોઈને બેઠા હોય કે આજે કથા 10 મિનિટ વધારે થઈ ગઈ, પેલી સિરિયલનો ટાઈમ થઈ ગયો છે. એવાય કોઈ હશે તો ખરા, ટાઈમ થઈ ગયો છે. એક હરિભગતે કીધું હતું સ્વામી કથા છે ને 5-7 મિનિટ વધારે થઈ જાય ને તો અમારા ઘરવાળાને જોવાની ટેવ કે ખબર નહીં, કંઈક આવતું હશે, કંઈક નામે એને કીધું હતું. એટલે એ કે હવે કથા 10 મિનિટ વધારે થઈ મારે પેલું ઓછું થઈ જશે જોવાનું, એટલે આ કથાની ઉપર પેલો ડોઝ લઈ લે એટલે આ કથાની કોઈ અસર થાય, વ્યથાની વ્યથા, નોર્વેલ હુંગી આવે. આ કથાનું ઝેર ચડે નહીં અને ઓલું ઝેર ઉતરે નહીં. ઓલા ઝેરની નોર્વેલ કથા છે અને આ કથારૂપી ઝેર છે ને એ ઓલા ઝેરને મારે, ઝેર જ ઝેરને મારે ને આ છે તો અમૃત, અમૃત છે.
પણ જે પેલું જગતનું ઝેર છે ને એને મારવા માટે આ ઝેર છે, જગતના ઝેરને મારવા માટે કથારૂપી અમૃતે ઝેરનું કામ કરે છે. એટલે આ ઝેર લીધું છે ઓલા ઝેરને મારવા, પણ જેવું આ ઝેર લીધું એની ઉપર પાછું ઓલું લઈ લીધું એટલે આ ઝેર મરી જાય. આવું પણ થતું હોય છે. પછી કે જીવ ચોખ્ખો કેમ થતો નથી, ભગવાન કેમ નથી ભજાતા, ધ્યાન કેમ નથી થતું, કેવી રીતે થાય, કેવી રીતે થાય? આપણે ચોખ્ખું પાણી ભરીએ એમાં પાછું ગંદુ ને ડોળું પાણી ભરીએ, ગટરનું પાણી જવા દઈએ તો ચોખ્ખું પાણી રહે કેવી રીતે? ગંગામાંથી ડોલ ભરી અડધી, પણ અડધું પાછી ગટરનું પાણી ભર્યું એટલે બધું જ પાણી ગટરનું થઈ જાય. જોઈતા ખાચર પેલા ભવાયા, નાટક ચેટકો ને બધું કરે, ભવાયા આવેલા જોઈતા બાપુને, ગામના બધાય લોકો બે ચાર ભેગા થઈને કે બાપુ તમારે આવવું પડે, તમે આવો ને તો મોટા મોટા ગામના માણસ આવે. બાપુ કે મારે તો ભગવાન સ્વામિનારાયણનો હરિભગત, મારે તો જોવાય નહીં, શિક્ષાપત્રીની આજ્ઞા છે. અરે બાપુ પણ અમે તમને લઈ જશું, તમે આવો તો તમારે લીધે અમારો ધંધો જામે હરખો, નહીં તો જામશે નહીં કે આ બોલાયા છે ને પછી ખર્ચો માથે પડશે અમારે. જોઈતા બાપુ કે હું ના આવું, તે ઉપાડીને લઈ ગયા. બોલો ખાટલા હોતા બાપુને ઉપાડ્યા. આમાં બધા ઉપાડવા આવે, મંદિર જેવા કોઈ ઉપાડવા આવે, સત્સંગમાં કોઈ ઉપાડવા આવે, પણ વ્યસન કરવાવાળો હોય ને એ બીડી પીતો હોય ને તો કે લો તમે પીવો, ઉદાર બહુ હોય, આપે બીજા બેને પીવા માટે, ખબર જ છે કે આ પીતો થશે એટલે કાલ મને આપશે, પણ આમાં બધા ઉપાડી જાય. અરે પૈસા ના હોય તો હું આપું, હાલો ને ફરવા, હાલો ને રખડવા, પછી આપી દેજો ઈચ્છા થાય ત્યારે. પણ એમ કોઈ કે હાલો મંદિરની અંદર લઈ જાઓ, હાલો યાત્રામાં લઈ જાઉં તમને, પછી થાય ત્યારે આપજો, આ યાત્રા ક્યાં ફરી થવાની છે, એવું કહેવાવાળા કેટલા હોય? બહુ ઓછા હોય, બહુ ઓછા હોય. સત્સંગ મધ્યે હોય પણ જગતમાં તો એવા મળે જ નહીં. બાપુને ખાટલા હોતા ઉપાડ્યા, ત્યાં હાજે પેલા તરગાડા બધું રમ્યા, બાપુ તો આંખ બંધ કરીને માળા કરતા હતા. હવાર પડી ત્યાં ખાટલો લઈને આવ્યો, મૂકવા કોઈ ના આવે, ખાટલો લઈને ઘેર આવતા હતા ને બે હરિભગતે જોયા અને ખબર પડી ગઈ કે ઓહો, જોઈતા ખાચર ભવાયા જોવા ગયા. જઈને હરિસેવાદાસજી સ્વામી મંદિરમાં હતા, એને જઈને કીધું, સ્વામી તમને ખબર છે આપણા સત્સંગના આગેવાન જોઈતા બાપુ ભવાયા જોવા ગયા હતા, ગામમાં આવ્યા હતા ને ગઈકાલ રાત્રે. સ્વામી કે એમ? હા કે સ્વામી, થોડા કડક સ્વભાવના હતા, ત્યાં તો આ બાજુ હવારની અંદર જોઈતા બાપુના જે જતા મોડું થઈ ગયેલું, મંદિરનું પગથિયું જ્યાં ચડવા જાય ત્યાં હરિસેવાદાસ સ્વામી કે જોઈતા એઠો ઉતરી જા, આ ગળામાં કંઠી પહેરી જે કાઢીને મને આપી દે, તું મંદિરમાં આવવાને લાયક નથી, ભવાયા જોવા ગયો તું સત્સંગી થઈને. કલ્પના કરો, ગામના આગેવાન વસ્તા ખાચરના દીકરાને કારિયાનીના દરબારગઢમાં શ્રીજી મહારાજ જ્યાં બેસીને વચનામૃત બોલ્યા, જેને શ્રીજી મહારાજના પ્રત્યક્ષ દર્શન કર્યા, એ જોઈતા બાપુને એક સાધુ દાસ પંક્તિને એવું કહી શકે છે? મંદિરમાંથી ઉતરી જાય એઠો ને કંઠી કાઢી નાખ, તું સ્વામિનારાયણનો સત્સંગી થવાને રહેવાને લાયક નથી. એને કેટલી ગરજ હશે, કેટલો ખપ હશે, એ સાધુને કેટલો વિશ્વાસ હશે કે હરિભગત સત્સંગમાંથી પાછો નહીં પાડે. વાલા ભક્તો, કાચના ઠામડા ના થવું મારે કે તમારે, મારી જાત પણ તમારી સાથે ઇન્ક્લુડ છે. કાચના ઠામડા ન થઈએ, એવા કાચના ઠામડા ન થઈએ કે આપણને હાચવ્યા કરવા પડે, આમથી આમ ઉચકવાની અંદર વારે વારે, આને ધકોત નહીં લાગી જાય ને, આને સત્સંગમાં કંઈ થઈ તો નહીં જાય ને, આ પાછો તો નહીં પડી જાય ને, આને શોકેસમાં જ મૂકી રાખવો પડશે, આને ક્યાંય ઉપયોગમાં તો લેવાશે નહીં. જોજો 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 જોજો, આ જ કરવાનું છે આનું. એટલો મજબૂત થઈ જવો પડે નિર્વિકલ્પ નિશ્ચયવાળો. આ સત્સંગની અંદર મારું આત્યંતિક કલ્યાણ છે. આપણે સાચો સત્સંગ ગરજથી અને ખપથી કર્યો ત્યારે કહેવાય કે જ્યારે આપણને સાચવા જ ન પડે. આપણે આપણા સંતોને, આપણે જે ભક્તોને મધ્ય રહીએ છીએ ને, કહી રાખવું કે મને હાચવતા જ નહીં, મને હાચવતા જ નહીં, હું મારી જાતે સચવાઈ જઈશ, મને ખપ છે, ગરજ છે, હું નહીં છોડું તમને, એમ ગરજવાળો હોય ત્યારે ભગવાન રાજી થાય છે. ખપ છે એ જ મોક્ષનું દ્વાર છે. જ્યાં સુધી આપણને ભગવાનના સંત કે ભક્તને કોઈને હાચવવા પડે છે ત્યાં સુધી આપણે તો હાવ કાચા છીએ, હાવ કાચા ઠામડા. કાચું માટીનું વાસણ હોય ને એમાં કાંઈ ના થાય, એમ જેને હાચવવો પડે છે ને એમાં કલ્યાણકારી ગુનો કોઈ દી નહીં આવે.
જેને સાચવો ના પડે, જે ગરજ રાખે, જે ખપ રાખે, જે ખપ રાખે ને ગરજ રાખે ને, એ ખપ અને ગરજના નિભાડામાં પાકીને પાકું ઠામ થઈ જાય. અને કાચો ગળો હોય ને એ નિભાડામાં કોઈ દી પાકે જ નહીં, એ તો તૂટી જવાનો, તૂટી જવાનો. આજ નહીં, કાલ નહીં, પાંચ વર્ષે, દસ વર્ષે, પચીસ વર્ષે જરૂર ભાંગવાનો, જરૂર ભાંગવાનો. કારણ કે ગરજુ નથી. હરિસેવાદાસ સ્વામીએ એને એમ કીધું, એક પગથિયું ચડતો ને હેઠો ઉતર અને કંઠી કાઢી નાખ. ત્યારે જોઈતા બાપુ કહે છે, સ્વામી સ્વામી હું તમારો કૂતરો છું. મોઢામાં જોડો લઈને કે હું તમારો કૂતરો છું, મારે મંદિર આવ્યા વિના નહીં ચાલે, મારે તમારા જેવા સાધુનો સમાગમ વિના નહીં ચાલે. જે સજા દેવી હોય દેજો, પણ મંદિરમાં મને આવવા દેજો. મંદિર એને જ બનાવેલું હતું, મંદિરનો તમામ ખર્ચો એ જોઈતા બાપુ જ આપવાવાળા હતા. એ જ સત્સંગીમાં સૌથી ધનપતિ, કાર્યાની ખાતે ધનપતિમાં ધનપતિ જોઈતા બાપુ જ હતા. વસ્તા બાપુના સીધા દીકરા, બધું જ સાધુને સીધું સામાન આપવાવાળા પણ એ જ હતા. પરંતુ ખપ કેટલો, ગરજ કેટલી, ગરજ અને ખપ કેટલો. બસ આટલો વિચાર જો આપણે કરીએ, હું મારા જીવનમાં કરું, તમે તમારા જીવનમાં કરો, ખબર પડી જશે કે આપણું મોક્ષનું દ્વાર કેટલું ખુલ્યું છે. બિહારી લાલજી મહારાજ હરિલામૃતની અંદર લખે છે, કરે તિરસ્કાર કદાપિ સંત, ન સંતનો દ્રોહ કરે ધીમંત, કરે સદા સંત સમીપ વાસ, કલ્યાણની જો ઉર હોય આસ, ન થાય કરે રસાસ્વાદ તનો નિષેધ, જો થાય તે વાક્યથી ચિત્ત વેદ, ન થાય તેથી દિલમાં ઉદાસ, કલ્યાણની જો ઉર હોય આસ. કલ્યાણની જેને આશા હોય એને વિહારી લાલજી મહારાજ એમ કે છે, કદાચ કોઈ સંત કે ભક્ત તિરસ્કાર કરે તો પણ ક્યારેય સંતનો દ્રોહ ના કરે, સંતની સમીપમાં રહેવાનું જ ઈચ્છે. કલ્યાણની જો ઉર હોય આશ, જો કલ્યાણની આશા હોય તો આવી રીતે રહેવું. સ્વાદનો નિષેધ કરે ભગવાનના સાધુ, કોઈ એવું વાક્ય કે જે વાક્ય આપણા ચિત્તને વ્યથિત કરી નાખે, આપણને વેધક લાગે, તોય પણ ઉદાસ ના થાય જો કલ્યાણની ઉર હોય આશ. જો સોડીએ સંત કદી સુવારે, સાણી પર સુવારે, સુડી ઉપર, તથાપી સદભાગ્ય સુજાન ધારે, લે સંત પાસે મુખમાં હી ઘાસ, કલ્યાણની જો ઉર હોય આશ. આ બધા શાસ્ત્રો કહે છે, કલ્યાણની જો આશા હોય તો સુડી ઉપર કદાચ સાધુ સુવારી દે, તો પણ સદભાગ્ય જાણે અને સંતની સમીપે મુખમાં ઘાસ લે. અનન્ય જે ભક્ત મહાપ્રભુના, આનો અર્થ એવો નથી સંતની પાસે જ, ભગવાનના ભક્તની પાસે પણ આમ જ વર્તવું. એટલે છેલ્લે કડી લખી, અનન્ય જે ભક્ત મહાપ્રભુના, નવા જનો કે જન હોય જૂના. જૂના નવા એવું કાંઈ નહીં, જે ભગવાનનો અનન્ય ભગત એ બધાય ભગત જ છે, કલ્યાણકારી જ છે. અનન્ય જે ભક્ત મહાપ્રભુના, નવા જનો કે જન હોય જૂના, ન રાખીએ મોટપ તેની પાસ, કલ્યાણની જો ઉર હોય આસ. નવા કે જૂના એની પાસે કોઈ મોટપ રાખવા જેવી નથી. આપણે જૂના હોય એટલે નવા પાસે મોટપ રાખવી એવું શાસ્ત્ર નથી કહેતું. આપણે જૂના થઈ ગયા એટલે નવા પાસે મોટપ રાખવી એવું શાસ્ત્ર નથી કહેતા. અહીં કહે છે, અનન્ય જે ભક્ત મહાપ્રભુના. અરે ભાઈ, નવા હોય તોય અનન્ય મહાપ્રભુના ભગત હોય, નવા હોય તોય અને જૂના હોય તો એટલા અનન્ય મહાપ્રભુના ભક્ત ના હોય એવું પણ બને, એવું જરૂરી નથી. આ સત્સંગ તો લક્ષાવધિ મનુષ્યનો છે. અનંત મહારત્નો મહામુક્તો આ સત્સંગને મધ્ય પ્રગટે છે. ત્રણ વર્ષનો હોય,
સત્સંગ અને મહામુક્ત જેવો થઈ ગયો એને 30 વર્ષનો એ ના હોય એવું થાય. એટલા માટે સત્સંગની અંદર શાસ્ત્રો એમ કહે છે, અનન્ય જે ભગવાનના ભક્ત હોય, નવા હોય કે જૂના હોય, ન રાખીએ મોટપ તેની પાસ. મોટપ ગરજ ક્યારે રે? જ્યાં મોટપ નથી ત્યાં ગરજ છે, જ્યાં ગરજ છે ને ત્યાં મોટપ નથી. મોટપ જે રાખશે એનાથી ગરજ થશે જ નહીં, અને જે ગરજ રાખશે એનાથી મોટપ રહેશે નહીં. મોટપ છે ત્યાં ગરજ નથી, ને ગરજ છે ત્યાં મોટપ નથી. મોટપ છે ત્યાં મોક્ષ નથી, મોટપ છે ત્યાં મોક્ષ નથી, અને ગરજ છે ત્યાં ક્યારેય જન્મ મરણ નથી. આ સીધું જ હિસાબ છે. મોટપ છે ત્યાં નરક છે, ગરજ છે ત્યાં ધામ છે. મોટપ છે, મોટપ છે એ જગ્યાએ વિષય આવવાના, અને ગરજ છે ત્યાં મૂર્તિ આવવાની. મોટપ છે ત્યાં બધાનો કુરાજીપો આવવાનો, ગરજ છે ત્યાં સર્વનો રાજીપો આવવાનો. મોટપ છે ત્યાં અંતે દુઃખ આવવાનું, ગરજ છે ત્યાં અંતે સુખ આવવાનું. મોટપ છે એ અનેકને ઉદ્વેગ કરાવશે, ગરજ છે બધાને શાંતિ આપશે. મોટપ અને ગરજ વચ્ચેનો ભેદ. સત્સંગની અંદર આપણે ગરજું થવાનું છે. ગુણાદિતાનંદ સ્વામી કે હું ગરજ કરાવવા નહીં, ગરજું થવા આવ્યો છું. ગરજું થવા, અને ગરજું થવા માટે, ગરજું થવા માટે ગરજ ગરજવાની જરૂર નથી, ગરજું થવા માટે અરજવાની જરૂર છે, અરજ કરવાની છે. એમાં ગરજવાની, ગરજું કોઈ દી ગરજે નહીં, ગરજું ગરજે નહીં. ગરજું છે ને તો અરજે, અરજી કરે. ગરજું બસ અરજી કરે, મારી અરજી ને તમારી મરજી, આ નામ ગરજું. મારી અરજી, મહારાજને શું કે મારી અરજી તમારી મરજી. સત્પુરુષ સંત અને ભક્તને શું કે મારી અરજી તમારી મરજી. આ ગરજું, સમજ્યા ને? અને મોટપવાળો હોય ને એ શું કે મારી મરજી એ જ તમારી મરજી. આવી રીતે રો, મારી મરજી એ જ તમારી મરજી. આવું જે ગરજીને કે ને એ મોટપવાળો, ગરજ વિનાનો કહેવાય. માટે ભગવાનનો ભક્ત ગરજું બને એવું અહીં આધારણ સ્વામી લખે છે. શ્રીહરિ ધ્યાન કરવા બેસતા ત્યારે સંતોને અને હરિભક્તોને પણ ધ્યાનમાં બેસાડતા. પાછું પેલા હરિસેવાદાસજી સ્વામીને જ્યારે ખબર પડી, જોઈતા બાપુ તો કાંઈ ભવાયા જોયા નહોતા, માળા કરતા હતા, સ્વામી પાછા માફી માગવા ગયા. જોઈતા બાપુને બોલાવીને માફી માગી કે મને માફ કરજો, મારાથી ભૂલથી આવું બધું તમને કહેવાઈ ગયું, તમે તો મોટા ભગત છો. ત્યારે જોઈતા ખાચરે એમ ના કીધું તો પેલા જોઈને કહેવું જોઈએ ને, જાણીને કહેવું જોઈએ ને, હું મંડી પડ્યા હતા, આ બધું મંદિર તો અમે બાંધ્યું છે, જમવાનું તો અમે પૂરું કરીએ, તમારું કપડાં અમે દઈએ છે. તે પહેલાં વિચારવું ના જોઈએ, જાણવું ના જોઈએ, તપાસ ના કરવી જોઈએ, સીધે સીધા મંડી પડ્યા હતા, આવું કાંઈ ના કીધું. બોલો, જોઈતા બાપુએ એમ કીધું, સ્વામી તમે તો અમારા મા બાપ છો, તમે જો આ જીવને નહીં કહો તો કોણ કહેશે? તમારે માફી ના માગવાની હોય, તમે જે કીધું એ બરાબર છે, તમે કીધું ને તો આ જીવ ક્યારેય ભૂલો નહીં પડે. આજે તો નથી પડ્યો, પણ તમારા જેવા સાધુ જો જોવાવાળા હશે, ટોકવાવાળા હશે ને તો ભૂલો નહીં પડે. કોઈ જો ટોકવાવાળા હોય ને તો જીવનું ભૂંડું ક્યારેય થાય જ નહીં. જેની પાસે ટોકવાવાળા જ્યારે નથી હોતા ત્યારે જીવનું ભૂંડું થવાની શરૂઆત થાય છે. રોકટોક જ્યાં સુધી છે ત્યાં સુધી જીવનું ખરાબ માયા ક્યારેય કરી શકતી નથી. અને આ સત્સંગ જ રોકટોકનો છે. આ સત્સંગ ખાલી પપલાવાનો નથી, આ સત્સંગ ખાલી વખાણ કરવાનો નથી, આ સત્સંગ ખાલી વ્યવહારનો નથી, આ સત્સંગ ખાલી ખાવા પીવાનો માન મોટપને હાર તોરાનો નથી. આ સત્સંગ રોકટોકનો છે. કહેવાનો છે, તમે અમને કહી શકો, અમે તમને કહી શકીએ ત્યારે સત્સંગ રૂડો રહે. આ સત્સંગ તો રોકટોકનો, એકાબીજાને બધાને કહેવાનો અધિકાર છે. અમારી ભૂલ થાય તો તમે કહી શકો ને, તમારી ભૂલ થાય તો અમે કહી શકીએ. કહી શકાવવું જોઈએ, રોકટોક થઈ શકવી જોઈએ, જે રીતે મર્યાદામાં વિનંતીથી જેમ કહેવાતું એમ બધું રાખીને, વિનય વિવેક રાખીને કહી શકાય છે, કશું ખોટું નથી. અણહમજન હોય તો ભ્રાંતિને ભાંગી શકાય છે. સત્સંગ રોકટોકનો છે, કારણ કે બધાને સુરક્ષિત રાખવાના છે તો રોકટોક વિના કેમ રહે.
શ્રીહરિ ધ્યાન કરવા બેસતા ત્યારે સંતોને હરિભક્તોને પણ ધ્યાનમાં બેસાડતા. કેટલાકને તો ધ્યાનમાં અપાર આશ્ચર્ય દેખાતું હતું, અને જ્યારે તે ધ્યાનમાંથી બહાર આવે ત્યારે જેને જેવું આશ્ચર્ય દેખાયું હોય તેની પાસે વાત કેવડાવતા. ધ્યાનમાં બધા બેસે ને ત્યારે એને જેવું જેવું આશ્ચર્ય દેખાયું હોય એવી વાતો એ ધ્યાનમાંથી બહાર આવીને કરતા. કારણ કે કોઈને ગોલોક દેખાય, કોઈને વૈકુંઠ દેખાય, કોઈને શ્વેતદીપ દેખાય, બદ્રિકા આશ્રમ દેખાય, અક્ષરધામ દેખાય, એ ધામની રચનાઓ દેખાય, એ ધામના મુક્તો દેખાય, ત્યાં ભગવાન શું કરે છે, કેવી લીલા કરે છે એ દેખાય, એ આવીને વર્ણન કરે એટલે અહીં તો બધાને આશ્ચર્ય લાગે કે ઓહો ઓહો ઓહો. આંખ બંધ કરીને દેખે સમાધિમાં બધું દેખાતું. પણ એવું પણ થતું કે ટેક ધ્યાન અમે બેઠ તો આશ્ચર્ય કછું ન દેખત સોવું, કે ટેક ધ્યાન અમે બેઠ તો આશ્ચર્ય કછું ન દેખત સોવું. શ્રીજી મહારાજ ધ્યાનમાં બેસાડતા એમાં ગણાઈને આશ્ચર્ય દેખાતું, એ લોકો બહાર આવીને આશ્ચર્યની વાતો કરતા, પણ કેટલાક ધ્યાનમાં બેસતા છતાં તેમને કાંઈ આશ્ચર્ય દેખાતું નહીં. લો હવે વાંક ભગવાનનો કે એનો, ભગવાન જ ધ્યાનમાં બેસાડે છે. કેટલાકને આશ્ચર્ય દેખાય છે ને કેટલાકને નથી દેખાતું. હવે નથી દેખાયું એ લોકો તો શું માનવાના કે આ લોકો જે બોલે છે એ બધા ધતિંગ કરે છે, આ બધાએ આ ભગવાન કરી બેઠા છે આ લોકોને, એવાય કેટલાક નીકળે કે અમને નથી દેખાતું ને તમને કેમનું દેખાય છે, તો તમે જ બધા ભગત થઈ ગયા, અમે નથી ભાઈ, બધું નથી દેખાતું આપણી સ્થિતિ વિના ને આપણી લાયકાત વિના બધું ના દેખાય. કેમ દેખાય? સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી જમાડતા હતા ઠાકોરજી ભંડારની અંદર, અને ત્યારે દરબાર અભયસિંહજી ને ઉપલેટાના લાલાભાઈ એ બંને જણા જાડિયામાંથી દર્શન કરતા હતા. તે અભયસિંહ દરબાર ને ઉપલેટાના લાલાભાઈ દર્શન કરે ને તો ઉપલેટાના લાલાભાઈને ગુણાદિતાનંદ સ્વામીની ભેગા મહારાજ જમે છે આવા દર્શન થયા. તેજોમય મૂર્તિ સ્વામીની મહારાજની દેખાની અને મહારાજ સ્વામીની ભેગા બેસીને જમે છે આવા દર્શન લાલાભાઈને થયા. એટલે લાલાભાઈને અભયસિંહ બે દંડવટ કર્યા ને પછી એ બેય જણા સ્વામી ઠાકોરજી જમાડતા હતા એટલે બેય જણા આમ થોડા દૂર જઈને બેઠા, અને લાલાભાઈ અભયસિંહભાઈને કે અભયસિંહભાઈ સ્વામી ભેળા મહારાજ જમે છે, સ્વામી હારે તો મહારાજ જમે છે. ઓહો ઓહો, સ્વામી હારે તો મહારાજ જમે છે. કે હવે અભયસિંહ હતા એને દોઢ પહોરનું ધ્યાન હતું, 4.5 કલાક ધ્યાનમાં બેસતા, અને ગુણાદિતાનંદ સ્વામીનો જબરો સમાગમ હતો, એ કોઈ સામાન્ય તો નહોતા. અભયસિંહ બાપુ કે તમે બહુ ભાગ્યશાળી કહેવાઓ કે તમને આવા દર્શન થાય, પણ મને તો ખાલી સ્વામી જમે છે એવું જ દેખાય છે. લાલાભાઈ કે મને એવું દેખાય સ્વામી હારે મહારાજ જમે છે. અભયસિંહભાઈ કે મને તો ખાલી સ્વામી જ જમતા દેખાય છે, તમે બહુ ભાગ્યશાળી તમને સ્વામીના આવા દર્શન થયા. અને ત્યાં તો જાડિયાથી સામત ભગત આવ્યા, તે સામત ભગત આવ્યા ને આ બે ભગતો બેઠા હતા, એટલે સામત ભગતને સહેજે કીધું લાલાભાઈએ કે જાઓ જાડિયામાંથી મહારાજના દર્શન કર લો, સ્વામીના દર્શન કરી લો, સ્વામી ઠાકોરજી જમાડે, સ્વામી હારે મહારાજ જમે છે, કે જાઓ જાઓ વહેલા. સામત ભગત દોડતા ગયા, સ્વામીને જઈને દંડવટ કર્યા, જાડિયામાંથી દર્શન કરે, સ્વામી એકલા જ જમતા દેખાય. પછી એ જઈને આ બે જણા જોડે બેઠા, એ કે મને તો કાંઈ મહારાજ જમતા એવા દર્શન ના થયા, સ્વામી જમે એવા જ દર્શન થયા. અભયસિંહ કે મને એવા એવું જ થાય છે કે સ્વામી એકલા જ જમે છે. લાલાભાઈ કે લાલાભાઈની આંખમાંથી આંસુડા પડવા લાગ્યા, અરે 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 હું વાત કરો છો, સ્વામી ભેળા તો મહારાજ જમે છે, સ્વામી ભેળા તો મહારાજ જમે છે. ઓહો ઓહો, સ્વામી ભેળા તો મહારાજ જમે છે. ઓલા બે જણના આંખમાંથી આંસુ પડી ગયા કે અમારી હજુ લાલાભાઈ જેવી દ્રષ્ટિ થઈ નથી. સ્વામીએ દૂર જમાડતા જમાડતા સાંભળ્યું ત્યારે સ્વામી બોલ્યા કે જો તો ખરા, દ્રષ્ટિ દ્રષ્ટિમાં કેટલો ભેદ છે. હવે સ્વામી ભેળા મહારાજ જમતા હતા એ સાચું કે સ્વામી એકલા જમતા હતા એ સાચું? મેજોરિટી વોટ તો 3 જણા છે, વોટ નાખો તો 2 વોટ પડ્યા કે સ્વામી એકલા જમે છે, અને લાલાભાઈ ઉપલેટાના કે સ્વામી અરે મહારાજ જમે છે. બોલો હવે કયું સાચું માનવું? એ 3 જણા વાતો કરે કોકને, તો કયું સાચું માનવું એ દરેકના હાથની વાત છે. આ સત્સંગ છે ને બહુ અલૌકિક છે. આપણે આપણી દૃષ્ટિથી ને આપણને જેટલું સમજાયું ને આપણને જેટલું દેખાયું એટલું માની લઈએ, એક બસ સત્સંગની લિમિટ આટલી જ છે, ભગવાનની લિમિટ આટલી જ છે,
સત્પુરુષો કે સંતો ભક્તોની લિમિટ આટલી જ છે એ આપણી મૂર્ખામી કહેવાય. આપણે એવું સમજવું જોઈએ કે મને હજુ આટલું સમજાયું છે, બાકી હશે તો ઘણું. મને હજુ આટલું દેખાય છે, બાકી તો ઘણું હશે, પણ મને નથી દેખાયું હજુ જેવું જોઈએ એવું. ભગવાન તો પ્રત્યક્ષ ને પ્રગટ છે, મને ક્યારેક ક્યારેક અનુભવ થાય છે અદ્રશ્ય રૂપે, કેટલાક કામ મહારાજ કરી દેતા હોય એટલે, પણ હજુ મને ભગવાનનો બીજો જાજો અનુભવ નથી. પણ મહારાજ તો મહારાજ છે, સત્પુરુષ તો સત્પુરુષો છે, સંતો ભક્ત તો દિવ્ય જ છે. મને નથી અનુભવ થતો એ મારો દોષ છે. શ્રીજી મહારાજ કે હું સર્વને પ્રકાશમાન દેખું છું, તમે ત્યાં બેઠા છો, હું ત્યાં જ બેઠો છું, પણ તમારે સમજ્યામાં વાત આવી નથી. એમ કદાચ મને સમજ્યામાં નથી આવ્યું. બાકી મહારાજે કહ્યું કે આ સભા અક્ષરધામની છે એટલે છે એટલે છે. આવું લાલાભાઈ ઉપલેટાના હતા, એને હા પડી ગઈ, એને દેખાયું, બીજાને ન દેખાયું. દ્રષ્ટિ દ્રષ્ટિમાં ફેર છે, સ્થિતિ સ્થિતિમાં ફેર છે. એમ ગણાય શ્રીજી મહારાજની હયાતીમાં મહારાજ ધ્યાનમાં બેસાડતા તો ગણાને બધા ધામોને બધી રચનાઓને બધી અલૌકિકતા દેખાતી, અને ગણાઈને ખાલી આંખ બંધ કરે તો અંધારું જ દેખાતું. લો તો એ લોકો, પેલા લોકો જ્યારે વાત કરતા હોય ને અંધારું દેખાતું હોય એવા લોકો વાત કરતા હોય તો કઈ વાતને સાચી માનવી? હવે આપણે જ માની લો ને આ પ્રત્યક્ષ છીએ, અને આપણને 10 જણા એવું કીધું કે કઈ નહીં, હવે મને જ ભગવાને આંખો બંધ કરાવી, કશું ના દેખાયું, કઈ હતું જ નહીં. અને આપણને 3 જણા એવું કીધું, મને તો ગોલોક દેખાયું, ઓહો ગોલોકમાં આવું હતું, અક્ષરધામમાં આવું હતું, વૈકુંઠમાં આવું હતું. 3 જણા આવું વર્ણન કરે, 10 જણા કે મને તો અંધારું દેખાયું. તો આપણે અત્યારે આ 20મી સદીના માનીએ હું? બોલો તો હું માનીએ? આપણે એવું જ માનીએ ને કે અંધારાવાળી વાત સાચી, કારણ કે આપણે જાજુ સાંભળેલું જ માનીએ છીએ. આ અંધારાવાળી વાત સાચી, એમાંય પાછો જીવ છે ને એ જાજુ નીચું ગ્રહણ કરે, ઊંચું ગ્રહણ ના કરે. ઊંચું ગ્રહણ કરતો નથી, નીચું ગ્રહણ કરવાની જીવને જન્મો જન્મથી ટેવ છે. પણ અહીં આગળ લખે છે કે ભગવાન બેસાડતા ત્યારે કેટેક ધ્યાન મેં બેઠત તો આશ્ચર્ય કછું ન દેખત સો. કશું આશ્ચર્ય લાગતું નહોતું, કાંઈ નહીં એને. બોલો, જેવો બેઠો એવો ધોયેલ મૂળા જેવો ઊભો થાય, કશું થાય નહીં. જેને સંકલ્પનો વેગ બહુ હોય તે કુંભારના ચાકડાની જેમ ફરતા જ રહે. તે ફરતા ચાકડાની ઉપર ધીરે રહીને કોઈ બારીક કણ મૂકવામાં આવે તો તે તરત પડી જાય છે, અને એક કણ પણ તે ચાકડા ઉપર સ્થિર થતો નથી. પેલો કુંભારનો ચાકડો ફરતો હોય, એની ઉપર દાનો મૂકો તો કેટલી વાર સ્થિર રહે? ચાકડા ઉપર તરત પડી જાય. એમ ઘણાનું અંતકરણ ચગડોળે ચડેલું હોય, આંખ બંધ કરતા પહેલાં ચગડોળે ચડ્યો હોય, ખુલ્લી આંખોએ ચગડોળે ચડ્યો હોય, તો આંખ બંધ કરે તો ચગડોળે જ ચડેલો હોય. આવે એને ભગવાન સામે ઊભા છે અને આંખ બંધ કરાવે તો એ કયું આશ્ચર્ય લાગે? કશું દેખાય નહીં. પણ ચાકડા ઉપર જેટલી ચિકાસ લઈને ચોંટાડવામાં આવે તો તરત જ તે કણ તેના ઉપર ચોંટી જાય છે, અને જેના અંતઃકરણનો ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય તો તે તરત ધ્યાનમાં ચોંટી જતા હતા. જેનો અંતઃકરણનો ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય, ચિકાસ ચોંટાવે ઓ જીતનો લાઈ, તરત સો ચોટ હી જાવે તાઈ. ચિકાસ અંતઃકરણ રહે ઉજે હા, તરત સો ધ્યાન મે ચોટત તે હા. ચિકાસ અંતઃકરણ રહે ઉજે હા, તરત સો ધ્યાન મે ચોટત તે હા. હવે ગણાના ચિત્ત જ લુખા હોય, એનું અંતઃકરણ જ લુખું હોય, ક્યાંય ચોટે નહીં. બોલો, એવું જરૂરી નથી કે સાધુ થઈ જાય જેનું ચિત્ત ક્યાંય ના ચોટતું હોય. ઘણા એવા હોય કે એનું ચિત્ત ક્યાંય ભગવાનમાંય ના ચોટે, પરિવારમાંય ના ચોટે, ક્યાંય ના ચોટે. એને કોઈ જગ્યાએ હેત જ ના થાય, કોઈની અંદર હેત ના થાય. જેને કોઈની અંદર હેત ના થાય ને એને ભગવાનમાં હેત ના થાય, કારણ કે અંદર રેતી જેવું લુખું જ છે બધું, એટલે ક્યાંય ચોંટવાનો નહીં એ. પણ જેને ક્યાંક હેત થયેલું હશે એને જ ભગવાનમાં હેત થશે. જેનું ચિત્ત ક્યાંક ચોંટી શકે છે એનું જ ભગવાનમાં ચોંટવાનું છે. એનું ચિત્તનો ચોંટવાનો સ્વભાવ જ નથી. ઘણા એવા જ હોય છે, ઘણા એવા હોય છે, ક્યાંય ચોંટે નહીં, બસ
આમ બેઠા હોય તો જાણે બસ લાકડું બેઠું હોય ને એ બેઠા હોય, બે હરખા બેઠા હોય. કોઈને મળે ને તોય આમ કોઈને મળે તો આમ બહુ કંઈ એને એવું કંઈ બહુ આમ હસે, થોડું સ્માઇલ આપે, હેત કરે એવું કાંઈ નહીં. બેઠો હોય તમને લાગે પથરો પડ્યો છે. સ્થિતિ ના હોય એની, કોઈ સ્વભાવ હોય. ઘણાનો સ્વભાવ હોય, સ્થિતિ નથી હોતી. સ્થિતિ વાત જુદી છે. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી આવા મોટા મોટા સંત પુરુષો જગતમાં રેતી જેવા લુખા હતા, રેતી જેવા લુખા. પણ ભગવાનની અંદર ગોપીઓના પણ કરોડો પ્રેમને એક રૂવાડામાં હમાડી દે ને એના કરતાં અબજોગણા પ્રેમવાળા હતા. ભગવાનમાં અતિશય હેતવાળા અને જગતમાં રેતી જેવા લુખા. પણ કેટલાક તો એવા છે જગતની અંદર એ લુખા ને ભગવાનમાં એ લુખા, ક્યાંય ચોટે જ નહીં, હાવ લુખાશ હોય. આવા ઘણા બધા દેખાશે તમને સમાજ મધ્યે. એને ભગવાનમાં હેત ના હોય, તમે જો પરિવારમાં હેત ના હોય, ક્યાંય હેત ના હોય, એવા હોય એ ક્યારેય ભગવાનમાં ના ચોંટી શકે. સાધુમાં એને કોઈ દી હેત ના થાય. બરાબર અભ્યાસપૂર્વક જોશો, તમે તમારા જીવનમાં પણ જોશો તો તમને ભગવાનમાં હેત થયું હશે, સાધુમાં હેત થયું હશે. એની પાછળનું કારણ એ છે કે તમને ભગવાનને સાધુમાં હેત કરવું એવું સમજાતા પહેલાં ક્યાંક બીજે હેત હતું. તમે બીજા કોઈ માટે રડી શકતા હતા. તમે બીજા, જે બીજા માટે રડી શકતો હતો ને એ જ ભગવાનને સાધુ માટે રડી શકશે. જે બીજા માટે જીવી શકતો હતો ને એ જ ભગવાનને સાધુ માટે જીવી શકશે. સત્સંગ માટે એ જ જીવી શકવાનો. જે જે બીજામાં ચોંટી શકતો હતો ને એ જ ભગવાન, સંત, ભક્ત અને શાસ્ત્રમાં ચોંટી શકશે. જે બીજે ચોંટતો જ નહોતો, પહેલેથી જ લુખો હતો, જન્મ્યો ત્યારથી જ. ઘણા એવા સ્વભાવના હોય, આમ મૂળ જેવા હોય, મૂળ જેવા. મેં તો જોયા જ એવા ઘણા બધા જોયા છે. સત્સંગમાં આવીને આવે ક્યારેક, ક્યારેક સત્સંગની અંદર આવે પણ ચોંટે જ નહીં, કારણ કે એનો મૂળ સ્વભાવ જ ચોંટવાનો નથી. એ લોકો સમાજના 500 માણસ ભેગા થયા હોય ને તોય ખૂન આનંદ એકલો બેઠો હોય એની રીતે, એવા ઘણા માણસો તમને જોવા મળશે. એવું નહીં કે પાછા માળા કરતા હોય, ભજન કરતા હોય એટલે એનામાંથી નિષ્પૃહી પણ હોય, એવું કાંઈ ના હોય. એને કહીએ ને આપણે એકલ મૂળો, એકલ વાયો બેઠો હોય ગયા, એવા ઘણા હોય ને. આપણે કે એકલ વાયો છે તો આવી એકલો, એકલું જ ગમે એને, હાવ બધાથી લુખો, બધાથી એકલો, જુદો જ બેઠો હોય, કોઈ દાડો કોઈની ભેગા ભળે જ નહીં. એટલે નહીં ભક્તિ કરવા આમ લોકો વિઘન કરે છે, ભક્તિ તો કરતો જ ના હોય, પણ એકલ મૂળો હોય, એના મૂળમાં બેઠો હોય ખૂનાની અંદર. એવા વ્યક્તિથી ધ્યાન, ભજન કે ભગવાનમાં હેત નથી થતું. જે પોતાના પરિવાર પાછળ રડી શક્યો હશે ને એને જ્યારે સાચું જ્ઞાન થાય ને કે આ દેહને દેહના સંબંધી કરતાં તો પ્રીતિ ભગવાનને, સંતને, ભક્તમાં કરવાની છે, એને પછી સમજણપૂર્વક એ બધું કન્વર્ટ થઈ જાય ને એટલે ભગવાનની પાછળ, ભગવાનના વિયોગમાં રડતો થાય, સાધુના વિયોગમાં રડતો થાય, ભક્તના વિયોગમાં રડતો થાય. પણ જેને કોઈ દી પોતાના પરિવારમાં જ આંસોડું પડ્યું નથી એને કોઈ દી ભગવાન પાછળ એ આંસોડું પડતું નથી. જેને કોઈ દિવસ દેહ કે દેહના સંબંધી પાછળ આંસોડું પડ્યું નથી ને એ કોઈ દી ભગવાન પાછળ એ આંસોડું પાડી શકતો નથી. જેટલા જેટલા ભગવાનના માર્ગે પ્રેમી થયા છે, ભગવાનમાં ચોંટ્યા છે, એના અંતઃકરણના સ્વભાવો બીજે ચોંટવાના પહેલાં હતા. પછી મુક્ત કોઈ અક્ષરધામમાંથી સીધો જન્મ્યો હોય કે અહીં આગળ પ્રગટ્યો હોય એની વાત આખી નોખી છે. પણ સાધન દશાની અંદર જે ભગવાનમાં ચોંટ્યા હોય ને એ બધા બીજે પહેલાં ચોંટ્યા હતા. એ ચોંટાડવાની જે બીજે ચોંટી ગયા હતા એને સાધુના સમાગમ દ્વારા સમજ્યા કે મારે અહીં નથી ચોંટાડવાનું. પછી સુરદાસનું શું છે? સુરદાસજીનું તમે આખ્યાન વાંચો તો સુરદાસજી એક સ્ત્રીમાં ચોંટેલા હતા અને ત્યાંથી ઉખડીને ભગવાનમાં ચોંટ્યા છે. એવા તો કેટલા મહાત્માઓ છે કે બીજે ચોંટેલા હતા અને ભગવાનમાં લાગ્યા તો એવા જ લાગ્યા. માટે ચોંટવાનો સ્વભાવ તો જોઈએ, પણ જેના ચોંટવાના સ્વભાવ હોય ને એને સમજણ પણ જોઈએ. કથા વાર્તા સમજણ આપે, કારણ કે ચોંટવાના સ્વભાવવાળો પાછો ગમે ત્યાં ચોંટે, ભગવાનમાંય ચોંટે ને જગતમાંય ચોંટતો રહે. પણ કથા વાર્તાનો જો મારો હોય તો એનો ચોંટવાનો સ્વભાવ જગત તરફથી ઉખડીને સંપૂર્ણ ભગવાનમાં થાય. આવા સ્વભાવવાળો ભગવાનનું ધ્યાન કરી શકે છે. એટલે અહીં આગળ આધારાનંદ સ્વામી લખે છે કે ચાકડા ઉપર જેટલી ચિકાસ લઈને ચોંટાડવામાં આવે, ચિકાસ વિના ચાકડા ઉપર ચડે તો કણ ક્યાંનો ક્યાંય ઉડી જાય. પણ ચિકાસ જો હોય, અંતકરણરૂપી ચાકડો છે અને મૂર્તિરૂપી દાનો છે, મૂર્તિરૂપી દાનો છે. એ અંતકરણરૂપી ચાકડાની અંદર જો ચિકાસ હોય, કોઈ જગ્યાએ ચોંટવાની જો અંદર ગ્લ્યુ પડ્યો હોય તો મૂર્તિરૂપી દાનો એ અંતકરણમાં ચોંટી જાય છે
અને પછી એ ધ્યાનમાં લાગી જાય છે, નહીં તો ધ્યાન થતું નથી. માટે ધ્યાન માટે અંતઃકરણને ચિકાસવાળું કરવું, એ વાતોને આપણે આગળની વાતોને આવતીકાલે સાંભળશું. શ્રી ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.